નમસ્કાર દોસ્તો, કેમ છો? મજામાં? હું છું આપનો દોસ્ત કમલેશ મેથી. મંચુરિયન અત્યારે લોકડાઉન ની અંદર મંચુરિયન ઘરે ખાવા મળી જાય ને તો મોજ આવી જાય. અને બધા મિત્રોની ફરમાઈશ હતી કે કમલેશભાઈ મંચુરિયન બનાવજો, કારણ કે આપણે ગુજરાતી માણસો મંચુરિયન, નૂડલ્સ, ચાઇનીઝ, પિઝા, બહારની વસ્તુ ખાવાના બહુ શોખ હોય છે. ગુજરાતી માણસો શનિ અને રવિવારે એ તો જયારે પાર્ટી હોય છે, પણ અત્યારે લોકડાઉનના માહોલની અંદર જયારે આપણે આવી ઘરની અંદર જયારે સરસ મજાની ચટાકેદાર રેસીપી બનાવી હોય તો કઈ રીતે બનાવી, તો ચાલો આજે તમને રેસીપી બહુ એકદમ ઈઝી છે, જલ્દીથી બની જશે. તમે ખાલી બનાવશો ને ફટોફટ બની જશે, એટલી મજા આવશે ખાવાની કે વાત પૂછો નહીં. તો એમાં કઈ કઈ વસ્તુ લેવાની છે પહેલા તમને આવો બતાવી દઉં. તમને પહેલા જે આ કોબીજ લીધું છે, મેં એક નંગ મોટું કોબીજ લીધું છે. એને છે ને અડધું પહેલા કરી નાખ્યું હતું, એને આવી રીતના છીણ કરી નાખી છે. જે આપણે છીણવાની આવે ને, છીણથી મેં એકદમ ઝીણું ઝીણું છીણી નાખ્યું છે. પછી આની અંદર મરચા, આદુ અને લસણ 5 જેટલા લસણ લીધા છે, થોડો કટકો આદુ લીધો છે, અને મરચા 2 નંગ જેટલા મરચા લીધા, એને ખાંડી લીધા છે. પછી આ છે ડુંગળી, મેં 200 ગ્રામ જેટલી ડુંગળી લીધી છે, અને ડુંગળી જે કહેવાય ને લીલી ડુંગળી, એના આવી રીતના પાન ઝીણા ઝીણા કટ કરી દીધા છે. આ છે આપણે શિમલા મિર્ચ, જે કેપ્સિકમ મરચા, એને પણ ઝીણા ઝીણા કટકા કરી દીધા છે. આ છે ડુંગળી. આજે આપણે ભજીયા બનાવવાનું, મંચુરિયન બનાવવાની, એની અંદર આપણે નાખવાનું છે. ખરેખર તો આ બધી વસ્તુ મિત્રો છે ને કટિંગ ઉપર ડિપેન્ડ હોય છે, તમે કયા કયા કટિંગ યુઝ કરી રહ્યા છો. તમે આ મંચુરિયન ની અંદર મેં હવે ઝીણી ઝીણી કટ કરી દીધા છે. પછી આ કોબીજની પણ કટિંગ હોય છે મિત્રો. એને કટિંગ કરવા માટે તમારે આવા ઉભા ઉભા ચીરા કરવાના, જેથી કરીને તમને આ મંચુરિયન જે તમે બહાર હોટલમાં ખાતા હોય એવું તમને અહેસાસ થતો હોય છે. આપણે ડાયરેક્ટ જેમ આમ કટ ન કરવું જોઈએ. ડુંગળી છે તો ડુંગળીને પણ આવી રીતના મોટી મોટી આવી રીતના અલગ અલગ દરેક વસ્તુનું અલગ અલગ કટિંગ હોય છે. એની અંદર મેંદો લેવાનો છે, પછી ખાવાના સોડા છે, અને આ ફૂડ કલર જે ભજી આપણે બનાવવાના છે એની અંદર ફૂડ કલર યુઝ કરવામાં આવતો હોય છે, તો ફૂડ કલર છે. પછી આ સોયા સોસ, રેડ ચીલી અને ગ્રીન ચીલી, કોર્નફ્લાવર, અને આ છે વિનેગર. વિનેગર જરાક જ નાખવાનું છે. ગઈ વખતે જયારે અમે મંચુરિયન નૂડલ્સ બનાવ્યા હતા ત્યારે ખાટા થઈ ગયા હતા, તો આજે સ્પેશિયલ મારા વાઈફે કીધું કે આજે થોડું વિનેગર ઓછું નાખજો. અને આ છે મેંદાનો લોટ. મેંદાનો લોટ નાખવાનો હોય છે. તો ચાલો પહેલા આપણે પ્રોસેસ કરશું મિત્રો. આની અંદર છે ને ખાવાની પણ મજા આવે છે. તો આ બધું જેટલા લોકો ઘરે બધા રેસીપી બનાવતા હોય છે ને મિત્રો, એને જયારે આ બધું કટિંગ કરવાનું હોય ને ત્યારે કલાક થઈ જતો હોય છે. એની અંદર આપણે ડુંગળી નાખી દઈશું, અને આપણે ડુંગળી નાખી દઈશું. થોડીક આપણે ડુંગળી સાઈડમાં રાખશું. આપણે મરચા તો આપણે વઘાર માટે નાખવાના છે, અને આમાંથી બીજી કોઈ વસ્તુ લેવાની નથી. પછી એની અંદર મેંદાનો લોટ, મેંદો આપણે 2 અને 3 ચમચી આપણે મેંદાનો લોટ લઈ લઈશું. પછી મિત્રો આની અંદર કોર્નફ્લાવર, જેટલો આપણે મેંદો લીધો છે એટલો જ આપણે કોર્નફ્લાવર મકાઈનો લોટ જ આવતો હોય છે. આપણે એને પણ આપણે 3 ચમચી આપણે કોર્નફ્લાવર લઈ લીધો છે. આની અંદર ઘણા બધા મિત્રો આની અંદર આજીનો મોટો યુઝ કરતા હોય છે, પણ આપણે અત્યારે આજીનો મોટો યુઝ નથી કરવો, કારણ કે આપણે ઘરે ખાવાના છે. અને આ છે ખાવાના સોડા. થોડા ખાવાના સોડા નાખશું, જેથી કરીને આજે ફૂલાય. પછી એની અંદર થોડોક ફૂડ કલર તમે પાણીમાં પણ એડ કરી શકો છો, પણ એની અંદર આપણે પાણી નાખવાનું નથી. એટલે ફૂડ કલર આપણે એમને કોરો જ નાખવો પડશે. જરાક ફૂડ કલર, જેથી કરીને જે તમે બજારમાં જોતા હશો કે લાલ મંચુરિયન થતા હોય છે, એ ફૂડ કલરના કારણે થતા હોય છે. હવે હાથેથી સરસ મજાનું મિશ્રણ આપણે બધું હલાવી લઈશું. એની અંદર સ્વાદ અનુસાર મીઠું, જે મીઠું હું ભૂલી ગયો હતો, જેથી કરીને અત્યારે હું સ્વાદ અનુસાર મીઠું, નમક છમક. મિત્રો હજુ આ થોડોક ઢીલો છે, એટલે આપણે થોડોક હજુ 1 આધી ચમચી જેટલો
મેંદાનો લોટ નાખી દઈશું અને એની સાથે થોડો કોર્નફ્લાવર. તમે ખાસ ધ્યાન રાખજો કે મેં પાણીનો યુઝ નથી કર્યો, કારણ કે આમાં પાણી કોબીજમાંથી પાણી એટલું છૂટતું હોય છે, કોબીજમાંથી, ડુંગળીમાંથી, એનાથી જ લોટ તમારો બંધાઈ જતો હોય છે ને મિત્રો. આપડા તૈયાર થઈ ગયા છે મંચુરિયન, જેનો લોટ થોડી વાર આપણે 10-15 મિનિટ એમને રાખીશું અને ત્યાં લગીને આપણું તેલ ગરમ થઈ જાય ત્યાં લગીને 10 મિનિટ લાગીને આપણે એને રાખીશું. ચાલો મિત્રો, હવે આપણું તમે જોઈ રહ્યા છો કે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું હતું અને તેલ થઈ પણ ગયું છે. મસ્તીની સુગંધ આવે છે, બહીના મોર જ. પછી આવી રીતના એના કોઈ આકાર નથી હોતો, પણ બને ત્યાં લગીને તમારે મસ્તીનો આવી રીતના બનાવવા. તમારે જે રીતના ખાવા હોય એ રીતના બનાવી શકો. તમે મોટા બનાવી શકો છો, નાના બનાવી શકો છો, પણ થોડાક આવા મોટા મોટા તો કરવા જ જોઈએ. જોઈ લ્યો, થાય છે ને મસ્ત. આવી રીતના આપણે એને તળી લેવાના છે ને, બજારમાં મળે એવા. જોઈ લ્યો મિત્રો, જોઈ લ્યો, આપણે એને જોઈ લેવાના. કલર એનો ચેન્જ થઈ જશે, કલર એકદમ લાલ થઈ જશે અને એકદમ કડક તમને ખબર પડી જશે. તમે આવી રીતના જારામાં હલાવશો એટલે તમને ખ્યાલ આવી જશે. આવી રીતના આપણે એને કાઢી લઈએ. ચાલો મિત્રો, હવે તમે જે જોઈ રહ્યા છો કે આપણા મંચુરિયન બનાવ્યા હતા, કેટલા થઈ કેટલા ગયા જો. ચાલો હવે આપણે બે પાવડા તેલ નાખી દીધા છે, કારણ કે તમે આની અંદર આમ તો બહુ તેલનો યુઝ ઓછો કરતા હોય છે. ફૂલ તેલ આવી જાય ને પછી જ આપણે એને આગળ પ્રોસેસ કરશું. મિત્રો, ફૂલ તેલ આવી ગયું છે. એની અંદર પહેલા તો આપણે ડુંગળી નાખી દઈશું. હવે એની અંદર આપણે આદુની પેસ્ટ, થોડીક આદુની પેસ્ટ નાખી દઈશું. મિત્રો, હવે તમે જોઈ રહ્યા છો આદુની પેસ્ટ સતળાઈ ગઈ છે. હવે એની અંદર આપણે આ મરચા એડ કરી દઈશું. મરચા છે, આ કોબીજ છે અને આ છે લીલી ડુંગળી. પહેલા તો હું સેજવાન ચટણી નાખી દઈશ. તમારા તીખાસ પ્રમાણે નાખી શકો છો. હું આમાં 2 ચમચી જેટલી 3 ચમચી જેટલી સેજવાન ચટણી નાખીશ. તેને હું વ્યવસ્થિત હલાવી નાખીશ. પહેલા તો એની અંદર તમે સ્વાદ અનુસાર નમક નાખી શકો છો. હવે આપણા આ ગ્રીન ચીલી, પછી આ ડાર્ક સોસ, જેનાથી મંચુરિયન નો કલર આખો ચેન્જ થઈ જતો હોય છે, અને આ છે રેડ ચીલી. વાહ. અને આની અંદર વિનેગર, એ તો જરાક જ નાખશું, કારણ કે આ બહુ ખાટું થઈ જાય છે. પછી આપણા મંચુરિયન એમાં એડ કરી દઈશું. અને મિત્રો, તમારે ઘણીવાર આપણે ગ્રેવી વાળા કરવા હોય ને, એની અંદર જે કોર્નફ્લાવર આવતો હતો ને, મેં કોર્નફ્લાવર છે ને એની અંદર પાણી નાખી દીધું. એટલે થોડાક રસાવડા મસ્તી ના થઈ જશે.
જોઈ લે હવે આપણા હવે નથી નાખું, રહેવા દે. વાહ છે ને મિત્રો, લાગે છે ને બાકી જમાવટ દો ખાલી. ચલો મિત્રો, આપણું તૈયાર થઈ ગયું છે મંચુરિયન. ડ્રાય મંચુરિયન કહી શકાય. તમે ગ્રેવી વાળા પણ કરવા તો તમે એની અંદર મેં તમને કીધું ને એ પ્રમાણે ગ્રેવી પહેલા બનાવવી પડશે તમારે, અને પછી આ ગ્રેવી વાળા પણ થઈ જાય. તો એની અંદર લીલી તમે ડુંગળી લાસ્ટમાં એડ કરી દો એટલે થઈ ગયું મસ્તીનું તૈયાર. અરે વાહ, મજા આવશે હવે ખાવાની. ચાલો ચલો મિત્રો, આપણા તૈયાર થઈ ગયા છે મંચુરિયન. તમને જો મોઢામાં પાણી ના લાવી દઉં ને સાહેબ તો કેજો મને. જોઈ લ્યો, આ છે ડ્રાય મંચુરિયન. વાહ, ક્યારનું મોઢા પાણી આવતું, મેં કીધું ક્યારે બને ને ચટ કરી દઉં. પહેલા તો આપણા સબસ્ક્રાઈબર માટે આજે છે ને ડુંગળી કોબીજ છે ને એ હું વધારે ખાઉં. આનો ટેસ્ટ મને કંઈક વધારે મજા આવે. તમને શું પસંદ છે મને નીચે કોમેન્ટ કરજો. જોરદાર બન્યા છે, મસ્ત છે, અને તમે પણ બનાવજો. એની અંદર આપણા કોઈ મસાલા આવતા નથી તીખા માટે કે ગમે માટે. અને આપણે વાલી વાલી છાશ, આમાં પણ છાશ મજા આવે. એની જોડે થમ્સઅપ ની વધારે શૂટ કરે, પણ મને છાશ વખતે વધારે પ્રેમ છે. બનાવી નાખો, એકદમ ઈઝી છે. બધી વસ્તુ ત્યાં આ બજારમાં મળી જશે તમને. તો રજા લઈએ અને સ્પેશિયલ આજે મંચુરિયનની પાર્ટી કરી જ નાખો. મળશું પાછા આવી રીતના અનોખા વિડીયો, અનોખી દુનિયા, અનોખો સ્વાદ લઈને. ત્યાં લગીને આપણી કમલેશ મોદી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો. અને આવી રીતના નવી નવી મસ્ત મસ્ત રેસીપી તમારા માટે લઈને આવવાનો છું. તો જોવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય ભગવાન, જય હિન્દ, બાય બાય.